गुड मॉर्निंग विद्यार्थी मित्रों, ऑनलाइन शिक्षण में बधानु स्वागत है। अपने धोरण 12 कॉमर्स एसपीसीसी विषय की अंदर विभाग 1 वाणिज्य पत्रव्यवहार में चैप्टर नंबर 3 आंतर विभागीय पत्रव्यवहार अने कर्मचारी विषयक पत्रव्यवहार विषय अभ्यास कर रहा है। हवे अगौ अपने आंतर विभागीय पत्रव्यवहार अभ्यास कराया पछी कर्मचारी विषयक पत्रव्यवहार विषय चर्चा करी थी। अने कर्मचारी विषयक पत्रव्यवहार अंदर केवी रीते कर्मचारी भर्ती करवी एटले के योग्य संख्या में योग्य लायकात धरावता योग्य कर्मचारी भर्ती करवी एने कहेवाय भर्ती। हवे आ भर्ती अंदर आपणे जे ते विषय की अंदर के जे ते क्षेत्र की अंदर निष्णात लोग आपणे निमणूक करवानी छे, बराबर। अने ए मुजबनी लायकात धरावता जे व्यक्तिओ छे एने आपणे कंपनी में नौकरी आपवानी छे। हवे सौप्रथम पहेला आपणे आवा जे पत्रो छे एमां भर्ती प्रक्रिया अंतर्गत लिखित परीक्षा माटे हाजरी आपवा माटे आमंत्रण आपतो पत्र आपणे लिखो छे, बराबर। हवे आ पत्र में आपणे जोई गया मुजब जे कोई पण पेढ़ी छे एने अरजदारे जे अरजी करी छे नौकरी माटे एना अनुसंधान में लिखित परीक्षा आयोजन कर्युं छे अने लिखित परीक्षा आयोजन में लिखित परीक्षा आप्या पछी जे पण उम्मीदवार सफल थाय छे एमने आगळना स्टेप पर एटले के आगळना चरण पर लई जवामां आवे छे, जेने आपणे रूबरू मुलाकात एटले के इंटरव्यू तरीके ओळखीए छीए। बराबर, आज इंटरव्यू छे आ इंटरव्यूनी अंदर रूबरू मुलाकात के इंटरव्यू आ इंटरव्यूनी अंदर जे पण उम्मीदवार लिखित परीक्षामां सफळ थयो छे एने आगळना स्टेपमां एटले के इंटरव्यू माटे बोलावामां आवे छे। तो आपणे हवे जे पण उम्मीदवार लिखित परीक्षामां सफळ थाय छे एने पत्र लखीने जाण करवानी छे कि तमे लिखित परीक्षानी अंदर उत्तीर्ण थया छो एटले के सफळ थया छो अने हवे पछीनुं जे भर्तीनुं स्टेप आवे छे एटले के चरण आवे छे ए रूबरू मुलाकातनुं छे। आ रूबरू मुलाकात माटे आमंत्रण आपतो पत्र लखवानो छे, बराबर। तो अहीं सौप्रथम सूचना लखी छे कि व्यक्तिगत मुलाकात माटे हाजर रहेवा जणાવતો पत्र, बराबर। हाजर रहेवा जणાવતો पत्र। तो सौ प्रथम जे पण पेढ़ी के कंपनी हशे ए सौ प्रथम पहला पोतानुं नाम मुख्य जे शीर्षक में आवे छे अहीं आपणे कावेरी कॉम्युनिकेशन सेंटर नामनी एक संस्था छे के कंपनी छे एनुं उदाहरण लिख्युं छे अने त्यार पछी एनुं सरनामुं लिख्युं छे, बराबर। आ आपणो शीर्षक बनशे तो कावेरी कॉम्युनिकेशन सेंटर पारस कॉम्प्लेक्स एसवी रोड बोरीवली पूर्व विस्तार मुंबईनी अंदर आवेलुं छे आनी मुख्य कचेरी छे। आनो पिनकोड नंबर मुंबईनो 400 6 6 आनो जे पिनकोड नंबर पोस्टल कोड नंबर छे। आ लखाई गया पछी आपणे पत्रनी तारीख पर आगळ वधीए एटले के तमे जे तारीखे पत्र मोकली रह्या हो ए तारीख आपणे अहीं दर्शाववानी छे। तो आपणे अहींया उदाहरण तरीके 5 जुलाई 2020 नो दिवस आपणे लख्यो छे, बराबर। तो 5 जुलाई 2020 ना दिवसे आ जे कावेरी कॉम्युनिकेशन सेंटर छे ए श्री राजू सोलंकी नामनो जे व्यक्ति छे जेने उमेदवारी नोंधावी हती अने लिखित परीक्षानी उत्तीर्ण थयो होय एने रूबरू मुलाकात माटे अहींया बोलावामां आवे छे, बराबर। ए अंगे आपणे माहिती आपवानी छे। हवे जे व्यक्તિને આપણે ઉમેદવારી તરીકે નોંધાવી છે એને આપણે રૂબરૂ મુલાકાત માટે બોલાવવાનો છે એની વાત કરીએ તો હવે એનું સરનામું એટલે કે જે પણ વ્યક્તિ જો આગળનું સ્ટેપ એટલે કે લેખિત પરીક્ષા લીધેલી હોય તો પણ અને ન પણ લીધેલી હોય ડાયરેક્ટ સીધું કદાચ રૂબરૂ મુલાકાત એટલે કે વ્યક્તિગત મુલાકાત હોય તો પણ તમે આમંત્રણ આપી શકો છો। તો અહીંયા જે વ્યક્તિને આપણે વ્યક્તિગત કે રૂબરૂ મુલાકાત માટે ઇન્ટરવ્યૂ માટે બોલાવવાનું છે એનું આપણે અહીંયા આંતરિક સરનામાની અંદર નામ લખીશું। તો સૌ પ્રથમ જે વ્યક્તિ છે શ્રી રાજુ સોલંકી 103 મહીસાગર ટાવર ધર્મભૂમિ રોડ ભાવનગર, આ વ્યક્તિ ભાવનગરનો છે અને એણે આ કાવેરી કોમ્યુનિકેશનની અંદર જે પોસ્ટ આવે છે મદદનીશ અધિકારીની પોસ્ટ એના માટે અરજી કરેલી છે અને એના અરજીના અનુસંધાનમાં કંપનીએ એટલે કે આ કાવેરી કોમ્યુનિકેશન સેન્ટરે એમને રૂબરૂ મુલાકાત માટે આમંત્રણ આપી રહ્યા છે, બરાબર। ત્યાર પછી આપણે વિષય તરફ જોઈએ તો વિષય સામાન્ય રીતે આપણે જોઈએ પ્રમાણે કે રૂબરૂ મુલાકાત માટે હાજર રહેવા અંગે, બરાબર। આ જે વ્યક્તિ છે રાજુ સોલંકી એમને રૂબરૂ મુલાકાત માટે આમંત્રણ આપવાનું છે અને ત્યાર પછી સંબોધનમાં આપણે શ્રીમાન તરીકે સંબોધન આપીશું અને ત્યાર પછી પત્રના મુખ્ય ભાગ તરફ એટલે કે પ્રથમ ફકરાની વાત કરીશું। તો પ્રથમ ફકરામાં જોઈએ આપની 25 જૂન 2020 મદદનીશ અધિકારી તરીકેની અરજીના સંદર્ભમાં જણાવવાનું કે આપની મુલાકાત
सॉरी आपनी लायकात अने अनुभव अमारी जरूरियातने अनुरूप छे। बराबर, हवे आ व्यक्तिए 25 जून 2020 मददनीश अधिकारी तरीके ने जे अहींया भर्ती बहार पड़ी हशे, आ भर्तीनी अंदर पोताना जे प्रमाणपत्रों अने जे पण अनुभवना प्रमाणपत्रों छे ए अने एनी साथे अमने अरजी करी हशे। एटले अरजीना अनुसंधानमां, एटले के जे अरजी आ राजूभाई मोकली छे એના પ્રત્યુત્તરની અંદર કાવેરી કોમ્યુનિકેશનમાં કીધું છે કે તમારી અરજી મળી જાય અને તમારી અરજીને અનુસંધાનની અંદર અમે તમને રૂબરૂ મુલાકાત માટે બોલાવી રહ્યા છીએ। બરાબર, અને લાયકાત અને અનુભવ અમારી જરૂરિયાત અનુરૂપ છે, એટલે જે કાવેરી કોમ્યુનિકેશન સેન્ટર છે એને મદદનીશ અધિકારીની પોસ્ટ બહાર પાડી છે અને એમાં રાજુભાઈએ અરજી કરી છે। તો અરજી એમની સાથે એમના પ્રમાણપત્રો, અનુભવનું પ્રમાણપત્ર એમની સાથે જોડેલું છે અને એમણે જે પણ લાયકાત છે કે જે પણ અનુભવ છે એ આ પોસ્ટ પ્રમાણે અનુરૂપ છે, કંપનીને યોગ્ય લાગી છે, એટલે એટલા માટે થઈ અને આ રૂબરૂ મુલાકાતનું આયોજન છે। તેથી આપને રૂબરૂ મુલાકાત માટે પસંદગી સમિતિ સમક્ષ 12 જુલાઈ 2020 રોજ, આ તારીખ ખાસ રાખવી, બરાબર, જે તારીખે તમારે એ મોકલવાનો હોય, આપણે 5 જુલાઈ આપણે પત્ર લખી રહ્યા છીએ, તો 12 જુલાઈ 2020 શુક્રવારના રોજ 1:30 PM, બરાબર, સમય અને તારીખ, દિવસ અને સમય બંને ફરજિયાત પ્રમાણે નોંધવાના। એટલે જે પણ વ્યક્તિ, એટલે કે ઉમેદવાર છે, નોકરી મેળવનાર વ્યક્તિ ઉમેદવાર, એને ખ્યાલ આવે કે મારે આટલા વાગે આ દિવસે અહીંયા હાજર રહેવાનું છે। બરાબર, તો અહીંયા તારીખ આપણે 12 જુલાઈ 2020 શુક્રવારનો દિવસ છે, 1:30 PM હાજર રહેવાનું છે, અમારી વડી કચેરીએ હાજર રહેવા વિનંતી છે। બરાબર, તો આ જે બોરીવલી મુંબઈની અંદર આવેલી છે એ આ કાવેરી કોમ્યુનિકેશનની વડી કચેરી છે। બરાબર, એટલે એની અંદર આ મુંબઈ વ્યક્તિએ જવું પડશે અને આ બપોરના સમયે 1:30 PM તે હાજરી આપવી પડશે રૂબરૂ મુલાકાત માટે। હવે બીજા ફકરાની ચર્ચા કરીએ તો રૂબરૂ મુલાકાતના સમયે આપની શૈક્ષણિક લાયકાતોને લગતા ગુણપત્રકો અને અનુભવના પ્રમાણપત્રકો, જે પણ અત્યાર સુધી અમને અભ્યાસ કર્યો છે એના ગુણપત્રકો, માર્કશીટ છે, એના સર્ટિફિકેટ છે, ડિગ્રી સર્ટિફિકેટ વગેરે સાથે લઈ જવાના છે। આ ઉપરાંત એમને જે પણ અગાઉ કંપનીમાં કામ કર્યું છે એનું અનુભવનું પ્રમાણપત્ર હશે, બરાબર, એ અનુભવનું પ્રમાણપત્ર પણ મૂળ નકલ સાથે, એટલે એની ફોટોકોપી કે ઝેરોક્સ સાથે નથી લઈ જવાની, પણ સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, ગુણપત્રકો તમામ, સર્ટિફિકેટ જે પણ છે, એ ઉપરાંત અનુભવનું પ્રમાણપત્ર જે અગાઉ પેઢીમાં નોકરી કરતા હોય કે કંપનીમાં નોકરી કરતા હોય ત્યાં કાઢી આપેલું હોય એ સાથે લઈ જવાનું છે। નોકરી કરતી વ્યક્તિઓએ, એટલે કે કદાચ એ સ્પષ્ટ અહીંયા એ બાબત કરે છે કે જો તમે હાલમાં કોઈ પેઢીમાં કે કંપનીમાં નોકરી કરતા હો, બરાબર, તો એવા સંજોગોને શું કરવાનું છે કે નોકરી કરતી વ્યક્તિએ પોતાની સંસ્થાના વડાનું, એટલે કે જ્યાં હાજર હોય કે જ્યાં નોકરી કરતા હોય એનો જે મુખ્ય વ્યક્તિ, વહીવટી વ્યક્તિ હોય એનું ના વાંધા પ્રમાણપત્ર, બરાબર, એટલે કે તમે આ કંપની છોડી અને અન્ય કોઈ કંપનીમાં જઈ રહ્યા છો એની સામે અમને કોઈ વાંધો નથી એવું એક પ્રમાણપત્ર છે, તમે જ્યાં હયાત કંપનીમાં કામ કરતા હોય એનો જે મુખ્ય અધિકારી છે કે કર્મચારી સંચાલક છે એ આવું પ્રમાણપત્ર કાઢી આપે, અને અંગ્રેજીમાં NOC એટલે કે નો ડ્યુ એટલે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ તરીકે ઓળખવામાં આવે છે। બરાબર, એટલે તમે આ કંપની છોડીને જઈ રહ્યા છો એની સામે અમને કોઈ જ વાંધો છે નહીં એવું પ્રમાણપત્ર જો વર્તમાન કંપની કાઢી આપે તો એ સાથે લઈ જવું આવશ્યક છે। બરાબર, જો કોઈ ઉમેદવાર નોકરી કરતો હોય હયાતની અંદર તો એ વાત છે। બરાબર, એટલે આટલી વિગતો કાવેરી કોમ્યુનિકેશને જ્યારે રાજુભાઈ સોલંકી જે છે એ રૂબરૂ મુલાકાત માટે જશે એ અંતર્ગત એમને માહિતી પૂરી પાડવાની છે। બરાબર, આ અનુસંધાન અને સંપૂર્ણ માહિતી આપ્યા પછી આપનો વિશ્વાસુ અહીંયા સાદિક અહેમદ નામનો કોઈ વ્યક્તિ છે જે કાવેરી કોમ્યુનિકેશન સેન્ટર પરથી પત્ર લખી રહ્યો છે। હવે છેલ્લે નોંધ એ પણ રાખવાની છે કે ઇન્ટરવ્યુ સ્થળ પર આવવા જવા અંગે કોઈ જ મુસાફરી ખર્ચ કે બધું જ મળવા પાત્ર નથી। બરાબર, એટલે કે આ જે ઉમેદવાર જે છે એ રૂબરૂ મુલાકાત માટે જ્યાં જઈ રહ્યો છે ત્યાં આવવા જવા માટેનો કોઈ ખર્ચ કે રહેઠાણ માટે કે કોઈ પણ વસ્તુ માટેનો જે ખર્ચ થશે એ કોઈ પણ ચૂકવવા પાત્ર કંપની નથી। બરાબર, એ જાતે ઉમેદવારે પોતે સહન કરી અને પોતે એનો ખર્ચ કરી અને જાતે જવું પડશે એની નોંધ એક આપવાની છે। હવે આ પત્ર આપણે કર્મચારી વિષયક અંતર્ગત રૂબરૂ મુલાકાત માટે આમંત્રણ આપતો પત્ર છે એ પ્રમાણે ફેરબુકની અંદર વ્યવસ્થિત લખવાનો છે। આપણે અગાઉ જે પત્ર જોયો એ રૂબરૂ મુલાકાત માટે આમંત્રણ આપતો પત્ર હતો, હવે એના ત્રીજા સ્ટેપની અંદર એટલે કે 3rd સ્ટેપની અંદર જે પણ ઉમેદવાર છે એ લેખિત પરીક્ષા પાસ કરી એમાં ઉત્તીર્ણ થયો હોય,
ત્યાર પછી કંપની છે એને રૂબરૂ મુલાકાત માટે બોલાવે અને એમાં ઉત્તીર્ણ થાય ત્યાર પછી આપણે ત્રીજા સ્ટેપની અંદર એટલે કે ત્રીજા તબક્કાની અંદર આરોગ્યની તપાસ માટે હાજર રહેવા માટે વિનંતી કરતો પત્ર હવે લખવાનો છે. બરાબર, એટલે જ્યારે કોઈપણ ઉમેદવાર છે એણે અરજી કરી હોય નોકરી મળવા માટે એના અનુસંધાનની અંદર કંપનીએ જે પણ લેખિત પરીક્ષાનું આયોજન કર્યું છે એમાં લેખિત પરીક્ષાની અંદર એના જે પણ સફળતા મળી હોય એના આધારે ત્યાર પછી આગળ રૂબરૂ મુલાકાતનું જે આવે છે સ્ટેપ એમાં પણ એ હાજર રહ્યો હોય અને એને એ રૂબરૂ મુલાકાતના સ્ટેપની અંદર પણ સફળતાપૂર્વક પસાર કર્યું હોય એટલે ત્રીજા નંબરની અંદર આરોગ્યની તપાસ થાય છે. હવે આરોગ્યની તપાસ એટલા માટે કરવી પડે છે કારણ કે જે કોઈ ઉમેદવાર આપણે કંપનીની અંદર જે પણ કક્ષાએ કે જે પણ જગ્યાએ મૂકીએ છીએ એનું આરોગ્ય જો યોગ્ય હશે તો એ બરાબર કામ કરી શકશે, એ કામમાં પૂરતું ધ્યાન આપી શકશે. બરાબર, પણ જો એનું આરોગ્ય બરાબર નહીં હોય, વારંવાર બીમાર પડતો હોય, જૂની કોઈ બીમારી હોય ને, તો શક્યતાઓ છે કે કામની અંદર વારંવાર રજાઓ લેશે અથવા એનું કામની અંદર પૂરેપૂરું ધ્યાન નહીં રહે એના કારણે થઈ અને કંપનીને નુકસાન થઈ શકે છે અને કંપની જે આગળ જતાં પ્રોફિટ કે જે પણ કર્મચારીને આપવાના લાભો છે એ પણ એનાથી વંચિત રહી શકે છે. બરાબર, એટલે ઘણી બધી તકલીફો પડે કે જ્યારે કોઈ વ્યક્તિ કે કર્મચારી તમે કામે રાખતા હોય તો એનું આરોગ્ય સારું ન હોય. બરાબર, વારંવાર નાની મોટી માંદગીઓ રહેતી હોય અથવા કોઈ ગંભીર બીમારી હોય બરાબર તો એ કામ કરી શકશે નહીં, એટલા માટે થઈ અને આરોગ્યની તપાસ છે એ કંપની ફરજિયાત પ્રમાણે કરતી હોય છે. તો અગાઉ આપણે જે પત્ર લખ્યો એના અનુસંધાનની અંદર આપણે આ પત્રને જોઈએ તો જે પણ ઉમેદવાર લેખિત પરીક્ષા અને રૂબરૂ મુલાકાતમાં ઉત્તીર્ણ થયો છે એને આપણે આરોગ્યની તપાસ માટે હાજર રહેવા માટે જણાવવાનું છે. બરાબર, તો અહીંયા આપણે હેડિંગ કરીશું આરોગ્ય તપાસ માટે હાજર રહેવા જણાવતો પત્ર જો. બરાબર, તો સૌપ્રથમ ઉપર જે પણ કંપની જે છે એ કર્મચારીને બંને તબક્કાની અંદર પાસ થયા પછી સફળ થયા પછી ત્રીજો તબક્કો આરોગ્યની તપાસ માટે બોલાવે છે તો એ કંપની પહેલાં સૌપ્રથમ પોતાનું જે સરનામું છે અને નામ છે એ સૌથી પ્રથમ ઉપર પત્રના સેન્ટરમાં એટલે કે મધ્યમાં લખશે શીર્ષક તરીકે. તો અહીંયા આપણે ઉદાહરણ તરીકે સહયોગ ટેક્સટાઇલ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીનું નામ લખ્યું છે એનું સરનામું બાજુમાં લખ્યું છે એટલે કે પત્રની જમણી તરફની જે હાંસ્ય છે એને અડાડીને GIDC છાણી નામનો વિસ્તાર મહેસાણાની અંદર આવેલો છે એટલે મહેસાણા 384001 એનો પોસ્ટલ કોડ નંબર સાથે. ત્યાર પછી ડાબી તરફ આપણે અહીંયા ફોન નંબર લખીશું, ઈમેલ એડ્રેસ લખવું હોય તો પણ લખી શકો છો, આ ઉપરાંત તમારું વેબસાઇટનું એડ્રેસ પણ લખવું હોય તો એ પણ તમે લખી શકો છો. આપણો પત્રનું શીર્ષક સમાપ્ત થયા પછી આપણે પત્રની તારીખ લખશું તો અહીંયા પત્રની તારીખ ઉદાહરણ તરીકે 20 જુલાઈ 2020 આપણે લખેલી છે એટલે જે દિવસે તમે પત્ર લખતા હોય એ તારીખને આપણે પત્રની તારીખ ગણીશું. હવે આ તો થયું કંપનીનું પોતાનું શીર્ષક અને પોતાનું નામ સરનામું થયું અને તારીખ. ત્યાર પછી આપણે એ વ્યક્તિને પત્ર લખવાનો છે કે જેને આપણે આરોગ્યની તપાસ માટે બોલાવી રહ્યા છીએ એને આપણે આંતરિક સરનામાની અંદર સરનામામાં એનું નામ અને સરનામું આપણે લખવાનું છે. બરાબર, નામ સરનામું આંતરિક સરનામાની અંદર એટલે કે પત્ર મેળવનાર વ્યક્તિ કોણ છે કે જે વ્યક્તિએ લેખિત પરીક્ષાની અંદર હાજરી આપી હતી એમાં પણ ઉત્તીર્ણ થયો હતો અને રૂબરૂ મુલાકાતની અંદર હાજરી આપી હતી અને એમાં પણ ઉત્તીર્ણ થયો હતો અને ત્રીજા તબક્કા અંતર્ગત આરોગ્ય તપાસ માટે હાજરી આપવા માટે આપણે એને બોલાવવાના છે એ વ્યક્તિ. એટલે અહીંયા આપણે ઉદાહરણ તરીકે રોનક કે શાહ વ્યક્તિનું નામ લખ્યું છે. હવે એમના નામ પછી એમનું પૂરું સામાન્ય ક્રમમાં સરનામું લખવાનું છે તો 4 અનિકેત સોસાયટી, આ જ્યારે છે એ સોસાયટીનું નામ છે, રાજનગર પાસે એટલે આ રાજનગર મુખ્ય વિસ્તાર હશે પારડી વિસ્તારની અંદર અને શહેર છે અમદાવાદ 380007. બરાબર, તો આ થયું સરનામું આંતરિક સરનામું એટલે કે જે વ્યક્તિએ આરોગ્ય તપાસ માટે હાજર રહેવાનું છે એ વ્યક્તિનું નામ. હવે આંતરિક સરનામા પછી આપણે વિષયની વાત કરીએ છીએ તો વિષય એટલે પત્રનો હેતુ, પત્ર કયા હેતુથી કે કયા ઉદ્દેશથી લખવામાં આવ્યો છે એનું ખૂબ ટૂંકાણમાં અહીંયા આપણે લખાણ કરવાનું છે એટલે કે આરોગ્ય તપાસ માટે આ પત્રનો વિષય થયો. પત્રનો વિષય જો સમાપ્ત થાય એટલે આપણે જે પણ વ્યક્તિને લખતા હોય એનું સંબોધન લખવાનું છે આપણે, એટલે સંબોધન એટલે જે વ્યક્તિને આપણે લખતા હોય એને આપણે માનવાચક તરીકે બોલાવવાના છે. સંબોધન બરાબર, એ શ્રીમાન કરી શકો છો જે પણ, બરાબર કોઈ મહિલા કે કોઈ સ્ત્રી હોય તો અને શ્રીમતી કે જે પણ આપણે કરવાનું હોય સંબોધન એ આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે પત્રના મુખ્ય ભાગ તરફ વાત કરીએ તો પ્રથમ ફકરાની અંદર લખવાનું છે કે આપને જણાવતા આનંદ થાય છે. સ્વાભાવિક વસ્તુ છે કે આપણે કોઈ પણ માણસ ઉત્તીર્ણ થયો હોય તો એને આપણે શુભેચ્છા આપી છે. બરાબર, તો આપણે અહીંયા આનંદ થાય છે એમ જણાવીને. બરાબર, એટલે આપને જણાવતા આનંદ થાય છે કે માર્કેટિંગ મેનેજરની પોસ્ટ અંગે લેવામાં આવેલી લેખિત પરીક્ષા
અને રૂબરૂ મુલાકાતમાં આપ સફળ નીવડ્યા છો, બરાબર? કારણ કે આ વ્યક્તિ છે એ રૂબરૂ મુલાકાત અને લેખિત પરીક્ષા બંનેની અંદર સફળ નીવડ્યા છે એટલે અભિનંદનને પાત્ર છે. એટલે આપણે એને શરૂઆતની અંદર અહીંયા આનંદ થાય છે એમ લખી અને આગળ વાત કરીએ. કંપનીની ભરતી પ્રક્રિયા અંગેના નીતિ નિયમો અનુસાર આપે આરોગ્ય તપાસ કરાવવી જરૂરી છે, બરાબર? દરેક કંપનીની અંદર, એ ખાનગી હોય કે સરકારી હોય, દરેક કંપનીની અંદર ફરજિયાત પ્રમાણે જે પણ ઉમેદવાર લેખિત પરીક્ષા અને રૂબરૂ મુલાકાતની ઉત્તીર્ણ થાય છે એને ફરજિયાત પ્રમાણે આરોગ્યની તપાસ કરાવવી અનિવાર્ય છે, બરાબર? જો આરોગ્યની તપાસ ન કરાવે તો શક્યતા છે કે એને કોઈ લાંબી બીમારી કે જૂની બીમારી હોય તો એના કારણે થઈ અને માંદું કર્મચારી છે એ કંપનીમાં આવી જાય, બરાબર? અને કંપની ઘણું બધું નુકસાન થઈ શકે છે. એટલે નીતિ નિયમો દરેક કંપનીએ બનાવેલા હોય એનું અહીંયા માત્ર પાલન કરવાનું છે, એની વિગતો આપણે નોંધવાની છે. ત્યાર પછી બીજા ફકરાની અંદર ક્યારે કઈ જગ્યાએ કયા દિવસે આપણે ઇન્ટરવ્યૂની તારીખ રાખેલી છે, અરે રૂબરૂ મુલાકાત પછી આપણે આરોગ્યની તપાસ રાખી છે એનો આપણે અહીંયા વિગતો આપવાની છે. તો આપ તારીખ 26 જુલાઈના રોજ સવારે 10 કલાકે નીચે દર્શાવેલા કંપનીના અધિકૃત ડૉક્ટર પાસે આરોગ્ય તપાસ કરાવી લેશો, બરાબર? એટલે અહીંયા આપણે દિવસ આપ્યો છે 26 જુલાઈના રોજ, બરાબર? સવારના 10 કલાકે, બરાબર? 26 જુલાઈ એટલે આપણે પત્ર લખી રહ્યા છીએ 20 જુલાઈ, એટલે 5-6 દિવસ પછી આજે રોનકભાઈ છે એમને એક નિશ્ચિત કરેલ ડૉક્ટર પાસે જઈ અને પોતાની આરોગ્યની તપાસ કરાવવાની છે સવારે 10 વાગે, બરાબર? 26 તારીખે સવારે 10 કલાકે. આનો ઉલ્લેખ તમારા ફરજિયાત પ્રમાણે કરવાનો છે એટલે ઉમેદવારને ખ્યાલ આવે કે આ દિવસે એને આટલા વાગે મારે આ અહીંયા જવાનું છે, બરાબર? હવે કયા ડૉક્ટર પાસે જવાનું છે એની આપણે વિગત કંપની આપેલી છે. તો ડૉક્ટર RR પુરોહિત નામના એક ડૉક્ટર છે, એમની પાસે જવાનું છે, બરાબર? તો એમનું પૂરેપૂરું સરનામું એટલે કે સ્થળ પણ આપણને અહીંયા આપેલી દીધું છે, બરાબર? આ સ્થળ છે ડૉક્ટર RR પુરોહિત 6 જયદીપ ટાવર ધરણીધર રોડ વાસણા વિસ્તાર છે ત્યાં અમદાવાદ 380007, બરાબર? આ ડૉક્ટરનું સરનામું આપ્યું છે. આજે રોનકભાઈ છે આ ડૉક્ટર પાસે જઈ અને પોતાના આરોગ્યની જે પણ થતી જરૂરી તપાસ છે એમની પાસે કરાવી લેશું, બરાબર? એવી આપણે સૂચના આપવાની છે. ત્યાર પછી છેલ્લા ફકરાની અંદર તમારે ડૉક્ટરને આરોગ્ય તપાસ અંગેની કોઈ પણ જાતની ફી ચૂકવવાની નથી, બરાબર? આ જે ડૉક્ટર છે RR પુરોહિત એ આ સહયોગ ટેક્સટાઇલ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની છે એમણે જ રાખેલો ડૉક્ટર હશે અને એમને જો કોઈ ફી થતી હશે એ આ ચૂકવશે, બરાબર? આ જે કંપની છે એ નહીં કે આ ઉમેદવાર છે એને ચૂકવવાની, બરાબર? એટલે ફી કોઈ પણ ચૂકવવાની નથી. એટલે કોઈ પણ ફી આ ડૉક્ટર સાહેબ જે પુરોહિત સાહેબ એ તમારી પાસે માંગશે, એટલે ઉમેદવાર પાસે નહીં માંગે. આગળ જોઈએ, ડૉક્ટરનો સંતોષકારક અહેવાલ મળ્યા બાદ આપની વેચાણ વિભાગમાં માર્કેટિંગ મેનેજર તરીકે નિમણૂક કરવા અંગેનો નિર્ણય લેવામાં આવશે, બરાબર? એટલે જેવા જેવા ડૉક્ટર સાહેબ છે એ આ રોનકભાઈની આરોગ્યની તપાસ કરી લે અને આરોગ્યની તપાસ જો યોગ્ય હશે તો યોગ્ય તપાસનો અહેવાલ છે એ આ ડૉક્ટર જે છે એ આ કંપનીને આપશે અને એના અનુસંધાનની અંદર આ કંપની નિર્ણય કરશે કે શું આમને આપણે માર્કેટિંગ મેનેજરની જે જગ્યા છે એના માટે નોકરી આપવી કે ન આપવી, બરાબર? અને જો એ ઉમેદવાર યોગ્ય હોય અને આરોગ્ય તપાસ બરાબર થઈ જાય, ઓકે થાય, તો પછી આપણે એમને નિમણૂક આપવાની છે આ માર્કેટિંગ મેનેજર તરીકે, બરાબર? આટલી વિગતો લખ્યા પછી છેલ્લે પત્રનું શુભેચ્છા સમર્પણની અંદર આપનો વિશ્વાસ હું અહીંયા સેજલ આર શાહ છે, બરાબર? એ કંપનીના મેનેજર છે. કયા વિભાગની અંદર? કર્મચારી સંચાલક વિભાગની અંદર મેનેજર છે, બરાબર? એટલે એમનું શુભેચ્છા દર્શક સમાપનની અંદર એમનું નામ સહી અને એમની જે હોદ્દો છે એ કઈ કંપનીમાં? તો આ સહયોગ ટેક્સટાઇલ પ્રાઇવેટ લિમિટેડની અંદર. આ પત્ર પણ પરીક્ષાની અંદર વિભાગ એફની અંદર 5 ગુણમાં પત્રની અંદર અવારનવાર પૂછાતો હોય છે, તો પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો પત્ર છે, બરાબર? આ પત્ર પણ આપણે સૂચના સાથે ફેરબુકની અંદર વ્યવસ્થિત લખી રાખીશું. જય ગુરુદેવ. અસ્તુ.